તળાજા તાલુકાના જુદા જુદા ચાર ગામના ચાર કોરોનાગ્રસ્ત દર્દીઓના સારવાર દરમિયાન મોત નિપજ્યા છે. હાલ તળાજા શહેર તાલુકામાં કોરોનાનો કહેર યથાવત છે, ત્યારે આરોગ્ય વિભાગ અને પોલીસ તંત્ર દ્વારા લોકો નિયમોનું ચુસ્તપણે પાલન કરે તેવા હેતુ સાથે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કોરોનાની ચેઇન તોડવા માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તળાજા શહેરમાં અડધા દિવસનો લોકડાઉનના કારણે સવારથી લોકો તળાજા શહેરમાં ઉમટી પડે છે. બપોર બાદ બંધ રહેવાના કારણે તળાજા શહેરમાં બપોર પહેલા લોકોની વધારે ભીડ જામે છે અને સરકારની ગાઈડલાઇનના લીરે લીરા ઉડતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને કોરોના પોઝિટિવના ચોંકાવનારા આંકડા બહાર આવ્યા છે, ત્યારે તળાજા પંથકમાં બે દિવસમાં કોરોનાગ્રસ્ત ચાર દર્દીઓના મોત થયા છે. વિગતો સાથે જણાવી દઈએ તો તળાજા તાલુકાના મીઠી વીરડી, જસપરા, ટીમાણા અને સોશિયા આ ચારેય ગામના કોરોનાગ્રસ્ત દર્દીઓના સારવાર દરમિયાન મોત નિપજ્યા હતા. અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ, લાઇક કરો અને જુઓ દરેક પ્રકારના સમાચાર. તાલુકા હેલ્થ કચેરી તળાજા, તાલુકા હેલ્થ સુપરવાઇઝર કિશોરસિંહ સરવૈયા. હાલમાં કોરોના સંક્રમણ આપણને બધાને ખ્યાલ છે કે કેસીસ ખૂબ જ પ્રમાણમાં આવી રહ્યા છે, ત્યારે આપણે સૌ એક સાથે આ કોરોના મહામારીને કાબૂમાં લેવાના પ્રયત્નો સંકલનથી કરવા પડશે. તળાજા તાલુકા હેલ્થ કચેરીના ટોટલ 9 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને એક અર્બન હેલ્થ સેન્ટર એમ કરીને 10 યુનિટ આ કોરોના સંક્રમણને ખાળવા માટે પ્રયત્ન કરી રહ્યું છે, ત્યારે દરેક વ્યક્તિને જ્યારે પણ લક્ષણો જણાય તરત જ નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા તો અર્બન હેલ્થ સેન્ટર ઉપર અથવા તો મામલતદાર કચેરી ખાતે એટીવીટી સેન્ટર ખાતે પણ RT-PCRના ટેસ્ટ થઈ રહ્યા છે. RT-PCR ટેસ્ટ કરાવીએ જેથી નિદાન થાય અને નિદાન થાય એટલે તરત જ આપણી સારવાર શરૂ થાય. જો આપણી વહેલી સારવાર શરૂ થાય તો ઘરે બેઠા પણ કોરોના મટાડી શકાય છે, ગભરાવવાની જરૂર નથી. પણ જ્યારે આપણે દવા લેવામાં જ્યારે મોડું કરીએ છીએ ત્યારે ઓક્સિજન લેવલ ઘટી જાય છે અને હોસ્પિટલમાં એડમિટ થવાના સંજોગો ઊભા થાય છે. તો દરેક લોકોને મારી વિનંતી છે કે લક્ષણ જણાય તરત જ RT-PCR ટેસ્ટ કરાવો અને હોમ આઇસોલેશનમાં રહી અને આ જે સરકાર તરફથી જે તમને દવાની કીટ આપવામાં આવે છે તે નિયમિત રીતે જો લેવામાં આવશે તો કોરોના મટી શકે છે, ઘરે રહીને મટી શકે છે. પણ સૌ સાથે રહીને આપણે આ સંક્રમણને ખાળવું છે. હાલમાં તળાજા શહેરમાં શનિવાર અને રવિવાર સંપૂર્ણ લોકડાઉન પાડે છે અને સોમવારથી શુક્રવાર 2 વાગ્યા સુધી દુકાનો ખુલ્લી રહે છે, જેના કારણે સોમવારના દિવસે બહુ જ ભીડ રહેશે બજારોમાં. તો બને ત્યાં સુધી આપણે ભીડ ન કરીએ, જુદા જુદા સમયે આપણે આપણી પોતાની ચીજવસ્તુ લેવા માટે આવીએ જેથી કરીને એકસાથે લોકો એકઠા ન થાય અથવા ભીડ થાય ત્યાં ઊભા ન રહીએ જેથી કરીને બીજાને કોઈને ચેપ લાગે નહીં. જેમને પણ પોતાને લક્ષણો જણાય છે તેમણે બહાર ન નીકળવું જોઈએ, જલ્દી ટેસ્ટ કરાવી અને પોતાનું નિદાન કરાવી અને સારવાર શરૂ કરવી જોઈએ. હાલમાં જુદા જુદા PHC અને અર્બન હેલ્થ સેન્ટરમાં પણ વેક્સિનેશનની કામગીરી ચાલુ છે. તો 45 વર્ષથી ઉપરના તમામ લોકો પહેલો ડોઝ હોય કે બીજો ડોઝ તેમણે વેક્સિનેશન લઈ લેવું જોઈએ અને વેક્સિનેશન એ જ સૌથી મોટો ઉપાય છે કોરોના મહામારી સામે લડવા માટેનો. એટલે આપણે બધા જ કોઈ પણ વેક્સિનથી બાકી ન રહી જાય તે માટે જુદા જુદા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં, ઘણી જગ્યાએ જુદા જુદા ગામોમાં પણ તારીખ ફાળવામાં આવે છે, ત્યારે જ્યારે પણ આપણા ગામમાં ટીમ આવે ત્યારે આપણે વેક્સિનેશન કરાવી લઈએ. 18+ જે વેક્સિનેશન છે તે પણ થોડા સમયમાં શરૂ થશે. હાલમાં અત્યારે 18+ વેક્સિનેશન ચાલુ નથી જેથી કરીને કોઈ એમનો અર્બન હેલ્થ સેન્ટર અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર જવો જ્યારે કહેવામાં આવે ત્યારે જ આપણે જઈએ, રજિસ્ટ્રેશન કરી રાખીએ જેથી કરીને જ્યારે પણ આપણને 18+ વેક્સિનેશન શરૂ થાય ત્યારે આપણે વેક્સિનેશન કરાવી શકીએ. ખાસ કરીને આપણે સૌ હાલમાં જો જોઈએ તો બધા જ પોતપોતાના બહાર નીકળે ત્યારે સોશિયલ ડિસ્ટન્સ પાળે છે, માસ્ક પણ પહેરીએ, દુકાનો ઉપર વધારે ભીડ થતી હોય તો ત્યાં થોડા દૂર રહીને આપણે પોતાની વસ્તુ લઈએ, ઠંડા પીણા પીવાનું ટાળીએ. ખાસ કરીને હજી પણ અત્યારે સિઝન એ રીતની છે કે આપણે બધા પોતે વ્યક્તિગત રીતે કાળજી નહીં કરીએ તો આપણને ચેપ લાગવાની શક્યતા વધી જાય છે. 60 વર્ષથી ઉપરના જે લોકો છે તે બને ત્યાં સુધી બહાર ન નીકળે, કેમ કે અને ડાયાબિટીસ છે, BP છે, આવી જે ગંભીર બીમારીવાળા છે તે પણ બને ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળે. આપણે સૌ સહિયારા પ્રયાસો કરશું તો આપણે કોરોના મહામારીને ધીમે ધીમે આપણે કંટ્રોલ કરી શકીશું.